હમ. તો ઓલામાં મૂકો ને ગ્રુપના એને પહેલાં થોડુંક આગળનું જે થોડુંક સેટિંગ ન થયું ને ત્યારે એ બધું સીન ને બધું આગળનું આવે ત્યારે એ થોડુંક કાપી નાખવાનું એનાથી થતું હોય છે. બોલીએ સદગુરુદેવ કી જય, સચ્ચિદાનંદ ભગવાન કી જય. આજે શિબિરનો 5મો દિવસ અને અત્યારે બપોર બાદ વિષય છે વિવેક ચૂડામણીના વિષય ઉપર આપણે આગળ ચર્ચા કરશું. તો ગઈકાલે આપણે જે વિષય હતો એ સૂક્ષ્મ શરીરની વાત કરી, થોડી કારણ શરીરની વાત કરી કે સુષુપ્તિમાં આપણે નિંદ્રા સુષુપ્તિ જ્યાં સ્વપ્નનો એવી સ્થિતિમાં આનંદનો અનુભવ થાય, ત્યાં કંઈ નથી હોતું અને આનંદ હોય. તો એ પ્રમાણ છે કે આ વિષય બધું ન હોય તો એ આત્મા પોતે આનંદરૂપ છે. કારણ કે આત્મા આનંદરૂપ છે એના પ્રમાણ આ બધું બતાવે છે. 4 પ્રમાણને ગઈકાલે આપણે વાત. એક તો શ્રુતિ પ્રમાણ છે, આપણા શાસ્ત્રો એ જ આત્મા આનંદરૂપ છે એ જ વાતો કરે બધા. ઉપનિષદો એ શ્રુતિ કહેવાય, બ્રહ્મસૂત્ર. તો એ પ્રમાણ શ્રુતિને આપણે પ્રમાણ ગણે. આપણા શાસ્ત્રોમાં શ્રુતિને જ મહત્વ વધારે હતું. કે આ બધા એમાં સારમાંથી એમાંથી બધા લખાણા 18 પુરાણ ને રામાયણ કયો, મહાભારત, ગીતાથી માંડીને બધું છે ને એ સ્મૃતિ. એટલે મૂળ આપણું છે શ્રુતિઓ, ઉપનિષદો એ વેદનો સાર. ઉપનિષદો એ વેદોનો સાર. વેદોમાં તો 80% તો કર્મકાંડ જ છે, પણ જે 20% છે એ ઉપાસના અને જ્ઞાનની વાતો છે. ઉપાસના જ્ઞાન એ જ આધ્યાત્મની વાત છે. ઓલું તો વ્યવહારમાં કર્મ શું કરવું, કયું કર્મ કરો તો શું ફળ મળે, વિશેષ કરીને 80% એવું જ છે. કારણ કે વ્યવહારિક એમાં બધું આપ્યું. વેદમાં બધું છે, મારણ વિદ્યા, ફલાણા દુશ્મનને મારવો હોય તો શું કરવું, બધું કહ્યું છે એમાં. એવું કંઈ નથી કે વેદમાં બધું આધ્યાત્મની જ વાત છે. વ્યવહારિક ને આધ્યાત્મિક ને એમાં બધું છે. એટલે એ વેદાંત એટલે શબ્દ કે વેદોનો અંતિમ જ્ઞાન છે, ઉપાસના જ્ઞાનકાંડ છે એનો સાર બધા ઉપનિષદ. જુદા જુદા મહાપુરુષોએ અનુભવ. પાછું એટલે આપણે પ્રમાણ એટલે માન્યું કે કોઈ એક જણાના કહેવાથી આપણે માની નથી લીધું. હજારો વર્ષના ગાળામાં જુદા જુદા સંતોએ એક જ વાત કરી એટલે આપણે સ્વીકારી કે 500-1000 વર્ષ પહેલા જેને અનુભવ થયો એની એ જ વાત કરી. પછી વચ્ચે બધા થયા એની કરી, છેલ્લે એ જ કરી વાત. તો આપણે સ્વીકારીએ ને કે ભાઈ એક બોલ્યો એમાં તો કંઈક ભૂલે ચડી ગઈ બધી, પણ એક જ વાત બધાનો કહેવાનો સાર એક જ છે. એટલે આપણે એને આધાર માન્યો. શાસ્ત્રોનો આપણો જ્ઞાનના આધાર એ ઉપનિષદ છે. અને ઉપનિષદ એ જ્યાં છે 2000 પહેલાં તો એમ કહેતા, પણ ધીરે ધીરે 108 કહે છે. અત્યારે શંકરાચાર્ય એક 11 ઉપનિષદની વાત કરી, એકાદશ. તો મુખ્ય કીધા કે બધા ન વાંચવા હોય તો કંઈ બહુ જરૂર નથી, પણ મુખ્ય વાંચી લઈએ તો એમાંથી આપણને સમજાઈ જશે. એટલે ઉપનિષદોએ પાછા આપણે ન કીધું કે જુદા જુદા લખાણ ને એની ભાષા થોડીક અલગ અલગ છે. એટલે આપણે એમ થાય કે આ ઉપનિષદમાં કંઈક જુદી વાત કરે, અહીંયા તો કંઈક જુદી વાત કરે. એટલે વ્યાસ ભગવાને બ્રહ્મસૂત્રની રચના કરી. એ બધાનો સાર સંકલન કરીને બ્રહ્મસૂત્ર રચના કરી કે ભાઈ ઉપનિષદો એક જ વાત કરે, એમાં ભેદ નથી. બધાનો સાર બધું એક જ છે કહેવાનું. એટલે બ્રહ્મસૂત્ર આપણો મુખ્ય ગ્રંથ છે. ઉપનિષદોનો સાર સૂત્ર રૂપે અહીંયા બધાનો સાર સૂત્ર રૂપે એમાં મૂકી દીધો. અને બ્રહ્મસૂત્ર ઉપર પહેલું જ ભાષ્ય એટલે કે એનું વ્યાખ્યાન અથવા તો વિસ્તાર અર્થઘટન કરી શંકરાચાર્યજીએ ભાષ્ય લખ્યું. પછી ભક્તિ મતના આચાર્યોએ પણ ભાષ્ય લેખાણા, પણ શંકરાચાર્યજીએ પેલું કંઈક હતું એ એનો અર્થ કર્યો. વ્યાસ ભગવાને જ રચના તો કરી, અર્થ શંકરાચાર્યએ કર્યો કે આ સૂત્રોનો વિસ્તારથી સમજાયું. ભાષ્ય એટલે એનો અર્થઘટન કરીને સમજાવે. અને એ થયું હતું જ્યારે શંકરાચાર્યજી કે ગંગા કિનારે આના ઉપર પ્રવચન આપતા હતા. વ્યાસ ભગવાન ત્યાં પ્રગટ થાય છે. વ્યાસ ભગવાન તો પહેલાં થઈ, એ તો 4,500 વર્ષ પહેલાં કૃષ્ણ ભગવાનના એ વખતમાં થયા હતા. એ તો શંકરાચાર્યજી તો 1100-1200 વર્ષથી થયા. તો ત્યાં વ્યાસ ભગવાન વૃદ્ધ બ્રાહ્મણ રૂપે આવીને બધાને યાર બેસી ગયા. પછી પૂરું થાય ત્યારે ઊભા થઈને એને ઓળખાણ આપી કે મને પ્રસન્નતા થઈ કે તું
મારો જે ભાવાર્થ કહેવાનો હતો એ તું બરાબર સમજો છે. એ ઘણી વાર લખ્યું હોય જોયું ને આપણે આપણી સમજણમાં અર્થઘટન જુદા કરતા હોય. તો મને કે પ્રસન્નતા થઈ કે તું સમજો બરાબર આ. તો હવે તારું આયુષ્ય તો પૂરું થવા આવ્યું કે એને તો જ્યારે મા બાપે દીકરો શિવ જેવો માગ્યો હતો શંકરાચાર્યજીને, ત્યારે કીધું હતું કે મારા જેવો જોતો હે તો આયુષ્ય ઓછું આપીએ 16 વર્ષનું. 16 જ વર્ષ હતા તો આયુષ્ય તો પૂરું થયું. તે વ્યાસ ભગવાન બીજા 16 એને કીધું કે આ મારા તરફથી બીજા 16 આપું ને, હવે તું આનો પ્રચાર કર. આપણો ભારતીય સનાતન ધર્મ કયો કે અદ્વૈત કયો કે એકેશ્વરવાદ કયો, કારણ કે અમુક સમય પછી ભૂલાઈ જાય ત્યારે આપણે ના ચટણ કશું ઊભું થવાનું. અનેક ભગવાનો અને દ્વૈત આ બધા. તો દ્વૈત એ તો ભ્રાંતિ છે, અદ્વૈત જ આપણું મૂળ છે. એકેશ્વરવાદમાં તો આપણે માનીએ ને પછી તોય ભારતમાં પાછા આપણે કહીએ કે એટલા ભગવાન, મારો ભગવાન, તમારો ભગવાન. એક ઈશ્વર કે એક તત્વ છે, પરમ તત્વ બ્રહ્મ છે. તો એ તો આપણો મુખ્ય સિદ્ધાંત છે. એટલે પછી એને બાકીના વર્ષો એને ભારત પરિભ્રમણ કરીને બધા સાધુ સંતોને એને ઘરે વાત ઉતરાવી એને બધાને વાળ્યા. એટલે આ ત્યાં એને આવી રીતે એને વ્યાસ ભગવાન તરફથી આ મળ્યું હતું આયુષ્ય વધારે. એટલે શ્રુતિ ટૂંકામાં બ્રહ્મસૂત્ર એને આપણે આધાર. એટલે અહીંયા કહે કે શ્રુતિ પ્રમાણ આનંદરૂપ છે આત્મા, એનું પ્રમાણ શ્રુતિ પેલા. પછી આ સુષુપ્તિમાં રાતે નિંદરમાં જાય ને આપણે ઉઠીને કહે ને મજા હતી, મને કઈ ખબર નહોતું પણ મજા હતી, એ પ્રમાણ છે. હા, ત્યાં આપણે ખબર નથી નિંદરમાં, પણ એ જાગીને જે કહીએ છીએ અંદર કંઈક અનુભવ થયો તો જ બાદે સ્મરણમાં આવે ને. સ્મરણમાં આવે તો કહે ને, ત્યાં તો એ નિંદરમાં હોય ત્યારે તો નથી બોલી શકતો. પણ જાગીને કહે એનો મતલબ કે એ કંઈક ત્યાં એને અનુભવ લીધો, અને અનુભવ લીધો હોય તો જ એના સંસ્કાર પીડાય. સંસ્કાર પીડાય તો જ સ્મરણ થાય. પાછું જાગ્યા પછી યાદ આવે કે મજા તો હતી નિંદરમાં, બહુ મજા આવી. આપણે બધાનો અનુભવ છે. એટલે કે બીજું પ્રમાણ એ છે. પછી અનુમાન પ્રમાણ, એમ જુદા જુદા પ્રતિક રૂપે આ બધા કીધા કે આ બધા આપણે સ્વીકારવું પડે કે આત્મા આનંદ છે. છાંદોગ્ય ઉપનિષદમાં એક બતાવ્યું કે જ્યાં અલ્પ હોય એ અનિત્ય હોય. તો આ બધું બ્રહ્મ એટલે જ બૃહદ, સૌથી મોટું. બ્રહ્મનો અર્થ જ થાય સૌથી મોટું એ બ્રહ્મ. એટલે જે આ નાનું અલ્પ એટલે નાના નાના સ્વરૂપ દેવોના ઉપાસના કરીએ તો એ અલ્પમાં સુખ ન હોય, પૂર્ણનો અનુભવ થાય તો જ નિત્ય સુખ અને પરમ સુખ, પરમ આનંદ પ્રાપ્તિ થાય. પછી ઇતિહાસને પ્રમાણ માન્યું ને. આપણા બધા શાસ્ત્રો જે મહાપુરુષો ઉપનિષદમાં આ જ કથાઓ છે. જુદા જુદા ઋષિઓની વાતો હોય ને એના સંવાદો હોય ને, એ અટણે તો ઋષિ નથી, એટલે ઇતિહાસ જ બની ગયો. તો એ સમયના જે એની વાણી હતી, એના જે કંઈ ચર્ચાઓ કરી, એના અનુભવો લખ્યા, તો એને આપણે ઇતિહાસ કહીએ. ભૂતકાળનું જે કંઈ લખાણ હોય એને ઇતિહાસ કહીએ. તો ઇતિહાસમાં પ્રમાણ છે આપણે. એટલે આ બધું છે ને એ કોઈ કલ્પનાની વાતો નથી. એમ કે ઇતિહાસ એટલે કે એવું ભૂતકાળમાં આવા મહાપુરુષો સાધુ સંતો થઈ ગયા એટલે આપણે ઇતિહાસ કહીએ. તો હવે આગળ આપણે જોઈએ. એટલે આનાથી સિદ્ધ થાય, એમાં શંકા ન કરવી કે સિદ્ધ થાય કે આત્મા આનંદ જ છે. એમાં આપણે થાય કે આત્મામાં આનંદ છે એ કોને કીધું? આપણે તો પ્રમાણમાં કે આધાર હું કેવી રીતે માનવું મારે? તો માનવું તો આ છે, આના ઉપરથી માનવો, પછી તો અનુભવ થાય, પણ માનવું તો પડે ને પહેલા. તો મનાવવા માટે, શ્રદ્ધા કરવા માટે પણ આ બધા પ્રમાણ છે કે આપણે શ્રદ્ધા તો થાય ને. આનંદ તો બધાને જોઈએ. આનંદ હાટું જ આ બધી પથામણ કરીએ દિવસ રાત. અવ્યક્ત નામની પરમેશ શક્તિ ના અવિદ્યા ત્રિગુણાત્મિકા પરહ કાર્યાનુમેવ સુધીયેવ માયા યયા જગત સર્વમ ઇદમ પ્રસૂયતે. એટલે અવ્યક્ત નામવાળી અનાદિ અવિદ્યા, સત્વ રજસ તમ 3 ગુણોયુક્ત પરમેશ્વરની ઉત્કૃષ્ટ શક્તિ છે, જેનાથી આ બધું જગત ઉત્પન્ન થાય છે. અને જે વિવેક બુદ્ધિવાળાઓ દ્વારા જગતરૂપી કાર્ય ઉપરથી અનુમાન કરાતા જણાનારી છે, એને માયા કીધી. કે સર્જન જે કંઈ નામરૂપ બધું એને માયા કીધી. તો જે કંઈ પ્રકૃતિ આ નામરૂપ 14 લોક હોય, બધો બ્રહ્માંડ જે કંઈ હોય બધું, એ બધું
સંસારમાં જ આવે, એ નાશવંતમાં જ આવે, અને એ બધું માયામાં આવે. એ પ્રકૃતિ કયો, માયા કયો, 3 ગુણનું 14 લોક હોય કે બ્રહ્માંડ ને સ્વર્ગલોક ને લોકો ને બધું છે ને, આખરે એ પણ માયામાં જ આવે. તો માયા એટલે એ મનમાં એક અજ્ઞાનથી ઊભું થાય, કાલ્પનિક સપના જેવું અજ્ઞાન અવસ્થામાં. તો એને માટે તો એ માયા છે, એ જ ઈશ્વરની શક્તિ છે. મૂળ પ્રકૃતિ અહીંયા કીધી. મૂળ પ્રકૃતિ એટલે જે હમણાં કીધું ને, ઈશ્વર હારે અભિન્ન રહેલી હોય, અને એમાંથી પછી ઉત્પન્ન થયો એને મૂળ પ્રકૃતિની વિકૃતિ કીધી. આ સંસાર બધો એને વિકાર કીધો, એટલે સાચો ન કહેવાય. મૂળ પ્રકૃતિ તો સાચી છે, એ કોઈની વિકૃતિ નથી, કહેવાય ઉત્પન્ન નથી થતી, એટલે એને પ્રકૃતિ શબ્દ જ વપરાનો. અને પછી આ ઉત્પન્ન થયું ને એને આપણે વિકૃતિ કીધી, કે એમાંથી આ મહતત્વ એટલે સમષ્ટિ બુદ્ધિ, ઈશ્વરની બુદ્ધિ. પછી એમાંથી આપણને વ્યષ્ટિ બુદ્ધિ મળી હોય, એમ અહંકાર, સમષ્ટિ અહંકાર. તો ઈશ્વરનો અહંભાવ એટલે હું આ બ્રહ્માંડ રૂપ દેહ એને અહંભાવ છે. તો એને આ જોડાયેલો એટલે ને ઈશ્વર કીધા. એટલે એમાં એને ઈશ્વરને બ્રહ્માંડમાં અહંભાવ થાય કે હું મારું આ શરીર કે હું આવો છું. એમ જીવને આ શરીરમાં એમ થાય કે હું આવો છું. તો એ ઉપાધિકૃત છે. એટલે માયાના લીધે ભેદ ઉભા થયા, એટલે સાચા નથી. જીવ અને ઈશ્વરમાં ભેદ નથી. પણ આવી રીતે આ માયા અને ઉપાધિ કે માયાનો લીધે જગત અને જીવના અનેક ભેદ ઉભા થયા. તો એ જે કલ્પિત છે એટલે સાચા નથી. એટલે એ જ્યારે ભેદ મટી જાય તો એક છે જીવ અને ઈશ્વર એવો અનુભવ થાય. એને જ આપણે યોગ કહીએ કે અનાદિ અવિદ્યા. આ અવિદ્યા પાછી માયાનો જ અંશ જીવને જે મેળવે અવિદ્યા કહેવાય. ઈશ્વરની માયા છે ને એ શુદ્ધ સાત્વિકી કીધી, એટલે એમાં સત્વગુણ પ્રધાન હોય, એટલે એને આવરણ નથી કરતી માયા. એટલે તે કીધું ને કે આ હું સંસારના આત્મા, સંસાર તમારા હાથમાં. આપણે સંસારના હાથમાં છીએ એટલે બંધાયેલા છે, અને સંસાર છે ઈશ્વરના હાથમાં, એની શક્તિ છે. એટલે એને એ બંધન નથી કરતી, એની શક્તિ છે. આવરણ એને ન કરે. કાચ જેવું આપણે શાસ્ત્રોમાં વર્ણન કર્યું. આપણે હાંડી હોય, કાચનો એમાં હોય તો મૂકીએ તો એ પ્રકાશ થોડો અવરોધ કરે છે, આરપારે એમાં તો પ્રકાશ દેખાય. માટીનો કંઈક માટલો કે ઓલો હોય તો એમાં આપણે દીવો કે મૂકીએ તો એ આવરણ કરે. તે તમસ ને રજસ આપણે હમણાં કીધું ને, આસુરી સંપત્તિ, આ 3 પ્રકૃતિને આપણે વાતો હમણાં કરીએ છીએ. તો એ રજોગુણ તમોગુણ છે ને એ મલિનતા છે. એટલે અવિદ્યાને મલિન સત્વગુણ વાળી કીધી. સત્વગુણ તો છે આપણામાં, પણ મલિનતા આ રજોગુણ તમોગુણની એટલી છે કે એને લીધે આપણે આપણા સ્વરૂપનું આવરણ કરે. હું કોણ, આપણે એનો બોધ નથી થવા દેતી. તો એ રીતે અહીંયા કહે કે એ અનાદિ છે. એક તો જો અનાદિ ગણવા, આપણે એમ ન કહેવાય. ઘણા કે ભગવાનને ઘેર હોતા ને આપણે ભૂલા પડે કે આમ ભગવાનને ઘેર એટલે પોતાના સ્વરૂપમાં સ્થિતિ. તો ત્યાં પ્રકાશ હોય ને અંધારો હોય, પછી કહેવાય કે બપોરે અંધારો આવ્યો તે બધું પછી દેખાતું નહોતું, એવું કહેવાય કોઈ? જ્યાં જ્ઞાન હોય ને અજ્ઞાન આવે જ નહીં. એટલે એવું તો કહેવાય નહીં કે ભાઈ ભગવાનને ઘેર હોતા ને પછી ભૂલા પડે ગયા સંસારમાં. ઘણી વાર આવી વાતો થતી, એટલે આપણે સ્પષ્ટતા કરીએ કે આ અનાદિથી છે. અજ્ઞાન એટલે કે આપણે જીવ છે ને એ અનાદિથી છે, એનું કોઈ ઉત્પત્તિ થઈ નથી. ઉત્પત્તિ થાય કરવાની વાત આવે તો પ્રશ્ન થાય કેવામાંથી ઉત્પન્ન થયા. એટલે ઈશ્વર, જીવ, જગત, બ્રહ્મ એના તફાવત છે ને, કંઈક ને કંઈક ભેદ છે. એટલે તો 4 જુદા ગણીએ તો એ ભેદ અને એમાં કંઈક સમાનતા છે, સ્વરૂપથી બધા સમાન છે પાછો. તો એ બધી 6 વસ્તુ અનાદિથી ગણીશ કે અનાદિથી છે. એટલે આપણે ઉત્પન્ન થયું જગત એવું કહેવાય ને, આપણે માનતા નથી. ઉત્પત્તિને આપણે નથી માનતા. આજનું વિજ્ઞાન કેમ એટલા અબજ વર્ષ પહેલા ઉત્પન્ન થયું ના, પણ એ ઉત્પન્ન થયું એને સ્વીકાર્યો તો હવે વધારે પ્રશ્નો ઉભા થયા. હવે એને પ્રશ્ન થયો કે કેવા ઉત્પન્ન થયું. જે આપણા શાસ્ત્રોએ પહેલા આ બધી ચર્ચા કરી ગયા, એને કીધું ભાઈ એમાં હું કામ પડવું, કેદી થયું, કેવી રીતે થયું, કોણીએ કર્યો ને આ તે. આપણે થાય ને ભગવાને આવું હું કામ પર કર્યું. ભાઈ એ ચર્ચામાં સમય વેડફવાની જરૂર નથી. અનાદિ તરીકે સ્વીકારી અને એમાંથી કેમ બહાર નીકળો એ વાત કરો. બંધન તો છે, આનંદ જોઈએ, તો એ અજ્ઞાન દૂર થઈ કેમ છે તો એનું વાત કરીએ. અજ્ઞાન ક્યાંથી આવ્યું, કેવી રીતે આવ્યું, કોની આવું હું કર્યું, એમાં આટલો બધો સમય હું બગાડો. સ્વીકારી લે કે છે અનાદિથી. અને અજ્ઞાનને અનાદિ કેવું જ પડે. આપણે ધારો કે હમણાં કહીએ કે આપણે પહેલી વાર મળ્યા, હું તમને નહોતો ઓળખતો, તો આપણે કોઈ પૂછે કે ક્યારથી તમે નહોતો ઓળખતા, તો શું કેવું? કઈ કહીએ કે ભાઈ નહોતો ઓળખતા ન ઓળખતા. એવું થોડું હોય કે 2 વર્ષ પહેલા ઓળખતો હતો ને હવે નહોતો ઓળખતો. એટલે એને અનાદિ જ કહેવું પડે અજ્ઞાનને. એટલે આપણે કીધું કે અનાદિથી છે.
હા, જ્ઞાન થતા પછી કહેવાય કે મેં જાણ્યું, બાકી ન જાણતા ત્યાં સુધી એનું કોઈ માપ જ ના કહેવાય કે એટલા વર્ષથી આ જ્ઞાન છે. એટલે અહીંયા અનાદિ અવિદ્યા, અવિદ્યા એટલે આપણી મૂળ પ્રકૃતિ. આ કારણસર આપણે કેમ રાતે નિંદરમાં આપણે સુસુપ્તિ અવસ્થા, નિંદ્રા સપના વિનાની નિંદર હોય ને, એને સુસુપ્તિ કીધું. એ નિંદ્રા એ સાચી છે. આ સપનાવાળું તો એક મનની અવસ્થા છે, એ સૂક્ષ્મ, એ આપણે જોઈ ગયા ચર્ચા. તો એ સુસુપ્તિમાં આપણે કારણ અવસ્થામાં હોય એ જ અવિદ્યા છે. અજ્ઞાન કયો, અવિદ્યા કયો, કારણ શરીર કયો, મૂળ પ્રકૃતિ આપણી ઈશ્વરની મૂળ પ્રકૃતિને માયા, આપણી મૂળ પ્રકૃતિને અવિદ્યા કીધી. તો એ રીતે અહીંયા કહે કે એ અનાદિ અને અવિદ્યા છે. અનાદિ છે એટલે કે આવી રીતે એ આરંભ એનો ન કહી શકાય. અવિદ્યા એટલે અહીંયા રજસ તમસ સત્વ 3 ગુણો યુક્ત. એટલે આપણે ત્રિગુણી માયા ભગવાનની કહીએ. પ્રગુણ એટલે આ 3 ગુણા, રજોગુણ, તમોગુણ, સતોગુણ. એ પ્રકૃતિના 3 ગુણ છે અને માયાને 3 ગુણવાળી કીધી. એટલે અહીંયા કે અવિદ્યા આપણું જે કારણસર છે એમાંય 3 ગુણ છે. એટલે તો સર્વમાં, અણુમાં સર્વમાં 3 ગુણ આવે છે. પરમેશ્વરની ઉત્કૃષ્ટ શક્તિ છે. બસ એ પરમેશ્વર કયો, ઈશ્વર કયો, એની શક્તિ છે. આપણે શિવ શક્તિ કયો કે ઈશ્વરની શક્તિ કયો કે વાત એક જ આવે. જેનાથી આ બધું જગત ઉત્પન્ન થાય છે, બસ એમાંથી આ ઉત્પન્ન થયું. બીજ એને કીધું છે. એટલે ઈશ્વર કહે કે એમાં ચૈતન્ય છે ને, મૂળ પ્રકૃતિમાં જે આ વિકૃતિ છે એમાં ભગવાન કહે કે મહદ યોની, એટલે આ મહતત્વમાં ચૈતન્ય, ચેતના, હું પુરુષ ભગવાન, તો જ સત્તા થાય ને. એમાં સત્ય ચૈતન્ય આવે તો ન કહે તો વિકૃતિ તો જડ છે બધી, છતાંય ચેતનવંતી લાગે. એટલે ભગવાન ગીતાજીમાં આપણે જોઈએ તો આગળ ચર્ચા બધી આવી ગઈ કે હું બીજ છું આ સંસારને. બીજ એટલે મૂળ, એમાંથી આ બધું ઉત્પન્ન થાય. જેમ ઝાડ ઉત્પન્ન થાય તો બીજ હોય ને, બીજમાંથી વૃક્ષ આવે ને, તો એ કારણ કયો, બીજ કયો, મૂળ એ છે, એમાંથી આ પ્રગટ થાય. પાછું એમાં હમાઈ જાય, બીજ રૂપ થઈ જાય. ઝાડનું બીજમાં હમાઈ ગયું ને એવી રીતે થઈ જાય, પાછું બીજમાંથી થાય. એ આવી રીતે ક્રમ હાલ્યા કરે. પ્રગટ અથવા અવ્યક્ત અને વ્યક્ત, અથવા તો પ્રગટ અને અપ્રગટ. સંસાર આને જ કીધો. અપ્રગટ થવું એટલે આપણે પ્રલય કહીએ કે નાશ, આપણે સામાન્ય તેમાં ને બધો નાશ થઈ ગયો. તો નાશ નથી થતું. ઝાડનું પાછું બીજ રૂપ થઈ ગયું, નાશ નથી થયું. બીજમાંથી પાછું ઝાડ થાય ને, થાય ને. આ બધા ઝાડવા આવડા આવડા નીકળે, આવું ઝીણું ઝીણું બીજ એમાંથી આવડા મોટા વિરાટ વડલા જેવા નીકળે. તો એ ક્યાંથી આવ્યું? એમાં હોય તો હોય ને, એમાં હોય, સૂક્ષ્મ રૂપે થઈ ગયું. એ મૂળ પ્રકૃતિમાં બધા સંસ્કારો સહિત જીવ સૃષ્ટિ બધી એકમાં, એટલે મૂળ પ્રકૃતિમાં પાછી હમાઈ છે. અને ત્યાં પાછી ઈશ્વર આરે અભિન્ન રૂપે અહીંયા બધું રહેલું હોય. પાછો જ્યારે આ કર્મ બધાના પાછા આપણે રાતે સંકલ્પ કરીને હોતા હોય ને, આજે જે વિચાર કરીને સવારે ઉઠીને આ કરવું એ સંકલ્પ આપણે સવારે એ જ ઉઠાડે. સંકલ્પ નો તો ઉઠાય નહીં, તો નિંદર ભેરું થઈ જાય પૂરું. આપણે સંકલ્પ કેટલા કરીએ, સવારે તો આ કરવું, કાલે તો આ કરવું, એ ઉઠાડે પાછું વરે પાછા ધંધે લગાડે. એમ આ બધું હકેલાઈ જાય ત્યારે એમ કે ઈશ્વરના સંકલ્પથી પાછી ઉત્પન્ન થઈ. એકોહમ બહુ શ્યામ, એટલે આ બધું એક રૂપ બધું થઈ ગયું, એમાંથી પાછું અનેક રૂપ થાય. એ શું કામ થાય? તો કે જીવના જે અધૂરા કર્મના ફળને ભોગવવાના બાકી હોય ને, આપણે આ હોઈ જાય ત્યારે કર્મ તો કેટલા અંદર સંચિતપણે બાકી છે, એટલે તો પાછું એ ભોગવવા પાછું આવવું પડે, જન્મવું પડે. એ જગાડે પાછા ભોગ આપવા સુખ દુઃખના. એટલે અહીંયા ઈશ્વર એવો સંકલ્પ કરે. શેના માટે? તો કે જીવને એના કર્મનો ફળ ભોગ આપવા. નકર તો ઈશ્વરમાં દોષ આવે કે ભાઈ એને આવો સંકલ્પ કરવાની કઈ જરૂર નથી. ઘણા કે ભગવાને આવું હુકમ ઉપાધિ ઉભી કરી, એને તો હું ઘટતો હતો ત્યાં ઉભું કર્યું. તો એટલે દોષ ના, એટલે કે ભાઈ જીવના સંસ્કારો અધૂરા હતા, અપૂર્ણ એની વાસનાઓ, ઈચ્છાઓ, એને માટે સંકલ્પ કરે. એકમાંથી પાછા બધા થાય ને, અધૂરું જ્યાં મૂક્યું હતું આ પાછી સૃષ્ટિ થાય ને, એટલે જ્યાં આપણે રાતે હોતા હોય ત્યારે કેવાય એવા સવારે ઉઠીએ એટલે પાછી ત્યાંથી ચાલુ થાય. એમ ઓલા જ્યાં જ્યાં જે હતા જીવ એ પાછા ઓલા ના નિંદરમાંથી ઉઠ્યા, એવી રીતે પાછી સૃષ્ટિ પાછી પ્રગટ થઈ જાય ક્ષણમાં. એવું નથી થતું કે ધીરે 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 પછી આટલા વર્ષો લાગે. એ તો આપણે બાહ્ય માયાને લીધે એવું લાગે, પણ એ ક્ષણમાં જ ઉભું થાય. ક્ષણિક છે આ જગત, એમ કીધું. આ ક્ષણમાં છે, જ્યારે જુઓ ત્યારે છે, નથી જોતા તો નથી. તો એ શક્તિ આ બધું જગત ઉત્પન્ન કરે અને વિવેક બુદ્ધિવાળાઓ દ્વારા જગતરૂપી કાર્ય ઉપરથી અનુમાન કરાતા જણાવાય છે. માયાને જાણી શકાય નથી, એને અનુમાની કીધી. ગમે એટલા સિદ્ધ પુરુષો યોગીઓ પણ એમ કીધું કે એ જે મૂળ પ્રકૃતિ છે ને, આ અનુમાન કરી શકાય.
એને જાણી ના થાય. વિવેક બુદ્ધિવાળા ગમે એટલા વિદ્વાનમાં થઈ જાય એને નહીં જાણી શકે. અટાણા સુધી વિજ્ઞાન બહુ આગળ વધ્યું, અણુ પરમાણુ ઘણું બધું ખોજ કરી, પણ હવે આગળ શું છે એ તો એને અનુમાન કરવું પડે. અને અનુમાન જ્ઞાન થયા પછી જ બોધ તો થાય. ત્યાં સુધી તો અનુમાન કરવું પડે કે એ પણ 3 ગુણવાળી છે. એમાંથી 3 ગુણ ઉત્પન્ન થયા એટલે કારણમાં જે હોય એ કાર્યમાં આવે. આ બધું કાર્ય કહેવાય. એમાંથી ઉત્પન્ન થયું તો એ ઉત્પન્ન થયું, આ જગતના 3 ગુણ છે તો એમાં હોય તો જ આવે ને. એટલે મૂળ પ્રકૃતિ અનુમાની કીધી. એને અનુમાનનો વિષય છે કે એ 3 ગુણવાળી હોય છે. પણ ત્યાં ગુણ છે ને આ પ્રગટ ન હોતા એટલે એકરૂપ થઈ ગયા. સામ્ય અવસ્થા લય થઈ જાય, પ્રલય આ બધું હંકેલાઈ જાય ત્યારે અલગ અલગ ન રહ્યા. સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ બધું એક રસ થઈ ગયું હોય કે સામ્ય અવસ્થા. પછી આ સંકલ્પ થતા એમાં પાછું ક્રિયા ચાલુ થઈ ઈશ્વરના સંકલ્પ. ફરી પાછા આ બ્રહ્મા વિષ્ણુ મહેશ 3 ગુણ કયો કે સગુણ સાકાર એમાંથી ઊભા થયા અને 3 થી પછી સૃષ્ટિ, આ બધું એના સંકલ્પથી થયું. એટલે અહીંયા કે વિદ્વાનો વિવેક બુદ્ધિવાળા જગતરૂપી કાર્ય ઉપરથી અનુમાન કરે કે આ કાર્ય જે એનું છે એમાં 3 ગુણ છે, કાર્ય આવું છે એટલે એ કારણમાં હોવા જોઈએ. 3 ગુણ વાળી જ હોવી જોઈએ અને એમાં પણ આ 3 ગુણ હોવા જ જોઈએ. એવી રીતે એ અનુમાન કરે છે વિદ્વાનો, બુદ્ધિશાળીઓ બધા. અને એને જ પછી માયા કહેવાનું. તો આચાર્ય શ્રીએ અહીંયા એનો વિસ્તાર કરીને સમજાવે માયાનું સ્વરૂપ કે આચાર્ય શ્રી એટલે શંકરાચાર્યજીએ સ્થૂળ દેહ, સૂક્ષ્મ દેહ અને આત્માનું પ્રિયતમપણું તેમજ આનંદ સ્વરૂપ સમજાવી દીધા બાદ હવે કારણ શરીરનું વિવેચન કરવાનું આગળ હવે ડિટેલમાં વિસ્તારથી કારણ શરીરની વાત કરીએ. અત્યાર સુધી આપણે સ્થૂળ શરીરની ચર્ચા કરી, ગયા શિબિરમાં કરી હતી. આ વખતે આપણે સૂક્ષ્મ શરીરની કરી, થોડીક કારણ શરીરની વાત કરી પણ વિસ્તારથી હવે સમજાવશે. વચમાં આનંદનો લઈ લીધો કે આત્મા આનંદરૂપ છે તો એ વિષય લીધો કે ભાઈ આત્માનો આનંદ, આત્માને આ સંબંધોને પ્રિય લાગે એનું કારણ તો કે આત્માને એમાં સુખ મળે એટલે લાગે. આપણે બધું પ્રિય લાગે વ્યવહારમાં બધું, પણ એ આત્માને સુખ મળે એટલે જ આપણે ગઈકાલે ચર્ચા કરી ને કે બધું આપણે પ્રિય હોય પણ બધું એ ખરખું ન હોય. સંપત્તિ પ્રિય હોય પણ પુત્રથી વધારે પ્રિય ન હોય, પુત્ર પ્રિય હોય પણ પોતાથી વધારે પ્રિય ન હોય. આ શરીર પ્રિય હોય પણ એ ઓલા ઇન્દ્રિયો વધારે પ્રિય, ઇન્દ્રિયોથી પ્રાણ વધારે પ્રિય હોય, પ્રાણથી પછી આત્મા, આત્મા આટલું થઈને શરીરે છોડવા તૈયાર થઈ ગયા. તો આત્માને પ્રીતિ છે એટલે પ્રિય લાગે બધા વિષયો જગતના. તો અહીંયા કે સૂક્ષ્મ સ્થૂળ અને પછી આત્માનું પ્રિયતમપણું તેમજ આનંદ સ્વરૂપ સમજાવી દીધા બાદ હવે કારણ શરીરનું વિવેચન કરવાની અહીંયા આગળ આવશે. પરંતુ કારણ દેહનું મૂળ અવિદ્યા અજ્ઞાનમાં છે. કારણ દેહ એટલે એનું મૂળ આ અવિદ્યા કયો, અજ્ઞાન કયો, માયા કયો, એ જ એનું કારણ છે. એને જ કારણ દેહ કીધું. માટે કારણ દેહ સમજાવતા પૂર્વે તેવા દેહનું મૂળ કારણ અવિદ્યાને પ્રથમ 3 શ્લોક દ્વારા તેઓ સમજાવે. એટલે પહેલા તો એ અવિદ્યા માયા શું છે સમજાવવા પ્રયાસ કરે તો જ આ કારણ જે આપણી કારણ દેહ આખું કારણ શરીર સુષુપ્તિ અવસ્થા છે જે આપણે આનંદનો નિર્વિષય વિષય રહિત આનંદ થાય તો એનું તો આપણે સમજાય. માયા કે અવિદ્યાને અત્રે અવ્યક્ત નામવાળી પરમાત્માની શક્તિ કેમ? અવ્યક્ત એટલે દેખાતી નથી, વ્યક્ત એટલે આ જે દેખાય બધું વ્યક્ત કરે. આટલું જ નહીં, આંખોથી દેખાય ને યંત્રોથી દેખાય એ પણ વ્યક્ત જ કહેવાય. આ અણુ પરમાણુ જોઈએ એ પણ આખરે ઇન્દ્રિયોથી જ દેખાય ને, પણ એ યંત્રોનો સહાર નથી. એ ઇન્દ્રિયોનો વિસ્તાર જ છે. યંત્ર છે, આંખની મર્યાદા છે તો ઓલા યંત્રથી આંખની દ્રષ્ટિને થોડી વિશેષ કે અણુ સૂક્ષ્મ પરમાણુ હોય એ પણ આ અટાણે યંત્રો એવા માઇક્રોસ્કોપ ને કહીએ તો અણુ પરમાણુ જે અનુમાન કરે એ અટાણે જોઈ શકાય અંદર. તો એ એક જાતની એ પણ દ્રષ્ટિ આ ઇન્દ્રિયનો જ વિસ્તાર છે. એમ યોગમાં સિદ્ધિઓ આવે એમ એને આ ઇન્દ્રિયોનો વિકાસ કરે એ સિદ્ધિઓ એને સૂક્ષ્મ પછી દેખાય. સૂક્ષ્મ દૂરનું સંભળાય, આ દેખાય, આ બધા એ સિદ્ધિઓ છે એક જાતની ટૂંકામાં એનો વિકાસ કરી શકાય. તો એ અહીંયા એ જ કે એ માયા વિદ્યાને અવ્યક્ત નામવાળી પરમાત્માની શક્તિ કીધી. આ વ્યક્ત જે દેખાય બધું વ્યક્ત કહેવાય, પ્રગટ કહેવાય, વ્યક્ત કહેવાય, અપ્રગટ કે અવ્યક્ત કહેવાય. એટલે એ માયા જે છે મૂળ પ્રકૃતિ, આપણી પણ મૂળ પ્રકૃતિ કારણ એ અવ્યક્ત છે. હા, ધ્યાનમાં સમાધિમાં જાય ત્યારે અનુભવ થાય. એટલે ખરેખર તો એને મહેશ કીધા. બ્રહ્મા વિષ્ણુ, બ્રહ્મા રજોગુણ જાગૃત, વિષ્ણુ તમોગુણ સત્વગુણ અને સૂક્ષ્મ સ્વપ્નાવસ્થા અને કારણ શરીર છે ને એ મહેશ કીધા. મહેશ શંકર એટલે જ ધ્યાનસ્થ અવસ્થા.
એટલે તો એનો ફોટો એ જોયો ધ્યાનમાં બેઠા શંકરને જ્યારે ફોટો એ તારી આંખો પછી ધ્યાનમાં બેઠા. તો એ ધ્યાન અવસ્થાને જ શંકર કીધા. ત્યારે જ્યારે સ્વરૂપમાં જાય તો ધ્યાનમાં સુષુપ્તિનો જન્મ થાય. સુષુપ્તિમાં તો આપણે તમસ હોય એટલે ત્યાં એવું જાગ્યા પછી કહીએ, બાકી કંઈ ખબર નથી પડતી કે ત્યાં આપણે શું સ્થિતિ હતી. પણ ધ્યાન અવસ્થામાં જાગૃત થાય ત્યારે અવસ્થા એ નહીં હોય અને બોધે થાય મૂળ પ્રકૃતિ. એ આ બોધી જ આ અનાત્માત મૂળ પ્રકૃતિ એનો અનુભવ એ છે શબ્દ. પરમાત્માની શક્તિ કહેવાય. તે અવ્યક્ત એટલા માટે કહેવામાં આવે છે કે માયા પોતાના સત્વ, રજસ અને તમસ ગુણ દ્વારા સમગ્ર સૃષ્ટિનું સર્જન કરે છતાં પોતે અદ્રશ્ય રહે છે. દ્રશ્યમાન નથી. આંખથી દેખાય દ્રશ્ય કહેવાય અને જે ન દેખાય એને અદ્રશ્ય કહેવાય. એટલે કે અભિવ્યક્ત અથવા તો વ્યક્ત ન થતી, વ્યક્ત ન થાય, દેખાતી નથી. એ શબ્દો બધા છે. આમ તેના નામ અને રૂપ અપ્રગટ રહે. એનું નામ એ કંઈ ખબર નથી પડતી, એનું રૂપ એટલે કેવું છે, આકાર આ તે કંઈ ખબર નથી પડતી. છતાં તે સૃષ્ટિ જેવા કાર્યને પ્રગટ કરે છે માટે તેને પરમાત્માની અવ્યક્ત શક્તિ. કારણ કે આખરે આ પ્રગટ થયું બધું એમાં થયું, આપણે ખબર નથી પડતી, જણાતી ન અવ્યક્ત છે છતાંય જે આ વ્યક્ત જે બહાર દેખાય એ બધું એમાંથી જ પ્રગટ થયું અને એમાં જ પાછું વયું જાય. અનેક બ્રહ્માંડો દી આખામાં આપણે ખબર ને કંઈક ખળભળે, કંઈક પાછા હમાઈ જાય, કંઈક નવા પ્રગટ થાય, સતત આ ચાલુ જ છે બ્રહ્માંડમાં. હવે દૂરબીનો ક્યારે ખબર પડે. આપણી પૃથ્વીનું તો કોઈ ગણતરી નથી, એમાંય પાછા આપણે તો હવે આપણી પાસે કેટલી ગણતરી કરીએ છીએ, એવું કંઈ ગણતરીમાં ના આવે. એવા આ સૂર્યો ના તે એવા તો આનાથી મોટા અબજો ગણા સૂર્યો છે, એવા અબજો સૂર્યો છે અને એ આકાશ એક ગંગામાં છે, એવી તો અગણિત આકાશ ગંગાઓ પછી. એટલે આનો તો મગજ મુકાઈ જાય એવું છે. માયાને જો જાણવા જાવ મૂળમાં ઉતરીને ઓલા એકને જાણો તો આ બધું જણાય જાય. આને જાણવાને મથામણ તો કોઈ દી કોઈ કેદીના મથામણ કર્યા કરે. 50 વર્ષ પહેલા કોકને નોબેલ મળ્યો, હવે અટાણે એ ખોટો પડ્યો. તેથી એને આપણે કહીએ કે ભાઈ એની સાચી વાત કરી. જે આગળ મેદાન જોઈએ તો બીજો કંઈક ભાઈ એ નથી તો આવું છે, તો આનો છેડો જ ના આવે. તો એવી રીતે ના છે. એટલે આપણા શાસ્ત્રોએ કીધું કે એકને જાણી લ્યો, કે એ એકને જાણવાથી આ બધું જણાય ગયું કે સપનું છે ખોટું. દરિયાનો એક ટીપું ચાખી લ્યો તો એ દરિયો આખો થોડો પીવો પડે. એ ચાખી લ્યો તો ખબર પડી ગયું કે આ દરિયો આવો. એટલે આપણે આત્માને પોતાને જાણો. બસ પોતાને જાણી લે તો બધું જણાય જાય. આને જાણવા જાય તો છેડો ના આવે. કારણ કે એ મનથી તો ઊભી થઈ, એની જાણવા વાળું મન જ છે, બધું મન કરવાનું, તો એને મનથી એ થોડું પાછું જણાય. એટલે એ એનું ઉત્પત્તિનું કારણ. છતાં તેનો જન્મ, આરંભ કે શરૂઆત ક્યારે થઈ તે અજ્ઞાત છે. એને આપણે જાણી ના શકીએ. બાળક માને ન જાણી શકે. એ તો એ વિશ્વાસ કરે છે કે અમારી માં છે, અમારો બાપ છે. એટલે કાર્ય કોઈ કારણ ન જાણી શકે. સ્થૂળ સૂક્ષ્મને ન જાણી શકે, સૂક્ષ્મ સ્થૂળને જાણે. તો માટે તેને અનાદિ અવિદ્યા કે. આમ તે અનાદિ છે, અજ્ઞાત છે અને અજ્ઞાન સ્વરૂપ જ છે. અજ્ઞાત છે ને એ અજ્ઞાન સ્વરૂપ છે, એનું સ્વરૂપ એ જ છે. વાસના તો તે છે ખરી પણ જણાતી નથી. છે ખરું, અસ્તિત્વ તો સ્વીકારવું પડે કે એમાંથી ઉત્પન્ન થાય અને છતાંય જણાતી નથી. માટે જ તેનું નામ માયા કીધું. તો તત્વ અર્થે મા અર્થાત નથી અને યા એટલે જેણી, એટલે કે જે નથી જણાતી એ માયા. આમ છતાં શુદ્ધ કે સૂક્ષ્મ બુદ્ધિવાળા માયાનું કાર્ય અર્થાત ઉત્પન્ન થયેલી સૃષ્ટિરૂપ કાર્યને જોઈને તે કાર્ય ઉપરથી માયા ઉપરથી અનુમાન કર્યા આપણે. એ પણ બધાય તો અનુમાન નથી કરી કે, પણ જે કંઈ ઊંડા ઉતર્યા શુદ્ધ સૂક્ષ્મ બુદ્ધિવાળા હતા એને સમજાણું કે ભાઈ આ એનું કારણ આવું કંઈક છે મૂળ પ્રકૃતિ. આ વૈજ્ઞાનિકો ત્યાં તો પહોંચ્યા બોર્ડર પરથી, એ પણ સૂક્ષ્મ બુદ્ધિવાળા છે. વૈજ્ઞાનિક કોઈ સૂક્ષ્મ બુદ્ધિ છે, વિદ્વાનો કહેવાય, પણ એ સ્થૂળનું જ્ઞાન કરે. બુદ્ધિથી સ્થૂળનું જ્ઞાન કરી શકાય, સૂક્ષ્મનું નહીં થાય. એ હવે છેડે તો લગભગ ફૂકી ગયા. હવે આગળ એ મંજાણા કે આ બધું કેમાંથી, આ બ્લેક હોલ ને ડાર્ક હોલ ને ડાર્ક એનર્જી. હવે એ તો ડાર્ક છે તો એને જાણે કેમ? આ પ્રકાશિત કંઈક વ્યક્ત હોય તો દેખાય, ઓલો અવ્યક્ત છે. એટલે ન્યાય એટલા બધા વૈજ્ઞાનિકો અટાણે મથામણ કરે છે. તો આપણા ઋષિમુનિઓ બહુ મોટા વૈજ્ઞાનિક હતા. આ વૈજ્ઞાનિકો, આ ભૌતિક વૈજ્ઞાનિકો હતા, આધ્યાત્મિક વૈજ્ઞાનિક હતા. ગુરુજી કહેતા કે આપણા જૂના ઋષિમુનિઓ જ અટાણે વૈજ્ઞાનિક રૂપે બધા પ્રગટ ક્યારે મથામણ કરે.
કારણ કે આગલા જન્મમાં આવું કંઈ કર્યું એ જ પાછા આ જન્મમાં એને સંસ્કારો ને સ્થિતિ ને એવી હોય એ જ આમાં કરી શકે. એટલે એ સાત્વિક બુદ્ધિવાળા એ જ આ કરી શકે. એટલે વૈજ્ઞાનિકોને જો આ તરફ પડે તો એને વહેલું ખબર પડે છે આધ્યાત્મને, પણ એ આમાં બાહ્ય ખોજમાં એમાં અટવાઈ ગયા. અને પછી થોડોક એનો અહંકાર આવે, મને નોબેલ મળ્યો, મને હું બહુ જાણું ને, એ એક સૂક્ષ્મ અહંકાર છે, સાત્વિક અહંકાર. નહીં તો એ સાત્વિક બુદ્ધિવાળાને એનામાં યોગ્યતા તો છે, આ બાજુ વળે તો એને થાય. અમુક વૈજ્ઞાનિકો સ્વીકાર મળ્યો બધું. એક વૈજ્ઞાનિકનો હતો ઓલેનો કે મેં વાંચ્યું હતું, એ ભૌતિક વિજ્ઞાન એટલે હાવર્ડમાં અમેરિકાની મારામાં સ્કૂલમાં ભણ્યો જીવનભાઈ કે મેં પ્રેક્ટિકલ આ બધું એ કે થિયરીમાં તો મેં ભણ્યો હતો, પછી હું અધ્યાત્મમાં ભણ્યો, ધ્યાનમાં મેં અભ્યાસ કર્યો અને ધ્યાનમાં પ્રવેશતા પછી આ બધું મને ખ્યાલ આવ્યો કે આ વિજ્ઞાન ભૌતિક વસ્તુ શું છે. એની એ કીધું કે અંતમાં જાઓ તો પદાર્થ રહેતો જ નથી. જેને આ પદાર્થ કે હામું આવડ્યું એના મૂળમાં ઉતરીને જોયું તો ત્યાં પદાર્થ જ કોઈ નથી, ત્યાં ઉર્જા જ રહે. એ મૂળ પ્રકૃતિ કયો કે જે ઉર્જા રહે. તો એની પાછો ઉલ્લેખ કર્યો છે. આ બધા વૈજ્ઞાનિકો આપણા શાસ્ત્રોનો અભ્યાસ કરે, ઉપનિષદ, આઈન્સ્ટાઈને બધા અભ્યાસ કર્યો હતો, મોટા મોટા વૈજ્ઞાનિકો. એટલે એની ત્યારે એમાં પાછો પોતે ઉલ્લેખ કર્યો કે ત્યારે મને ઉપનિષદ યાદ આવ્યા કે એની જે વાતો કરી છે બરાબર છે. અટાણે જે આપણે અનુભવ થઈ ગઈ એ લોકો ત્યારના અનુભવ નથી તો કે એટલું આપણે કેટલું ન જાણતા, એમાં જે વર્ણન છે. તો અનુમાન કરી શકાય, સ્વીકાર કરે. તદુપરાંત સ્મૃતિ પણ જણાવે કે પરમાત્મા પોતાની માયા શક્તિ વડે જ સમગ્ર જગતની ઉત્પત્તિ કરાવે, પરંતુ પોતે સર્જનના કાર્યમાં ભાગીદાર નથી છતાં સાક્ષી રૂપે, એટલે કે પોતે તો નિષ્ક્રિય ચેતના છે, ઉત્પન્ન સત્તાથી થાય અને પોતે નિર્લેપ રહીને સત્તા થાય. એમાં વિકાર ઉત્પન્ન ન તો એમાં દોષ થાય. ઈશ્વર મૂળ પ્રકૃતિ કે ઈશ્વર શક્તિમાં એમાં વિકાર ઉત્પન્ન થાય તો એ દોષિત ગણાય. એ તો શુદ્ધ સ્વરૂપ છે, એમાં દોષ કેવી રીતે ગણાય? બ્રહ્મ દોષિત ગણાય. એટલે એને વિવર્ત કીધું. વિવર્ત ઉપાદાન, અભિન્ન ઉપાદાન નિમિત્ત કારણ, પણ વિવર્ત એટલે કે સ્વરૂપમાં કોઈ ફેરફાર થયા વિના ઉત્પન્ન કરે. એ બદલાય નહીં એવો ને વળી બ્રહ્મ એવો ને વળી એના માયા શક્તિથી આ બધું થઈ ગયું. એટલે એને સાક્ષી કીધું. ઉપસ્થિતિ હાજરી છે. આ પ્રકાશમાં હોય તો આ બધું થોડું થાય. પણ સૂર્ય કંઈ આમાં થોડું સામેલ થાય. એ તો પ્રકાશ આપે, એની સત્તાથી પ્રકાશની હાજરીમાં આપણે બધું કરીએ. એમાં આમાં એક સામેલી કંઈ નથી થતો. તો એમ આત્માના પ્રકાશથી ચૈતન્ય લીધે આ બધું એને લીધે એમાંથી જ ઊભું થાય. આધાર જ છે, એમાંથી જ માયા ઉત્પન્ન થાય. માયા એને આશ્રય રહીને એને આવરણ કરે તો એને જ આશ્રય રહી છે. અજ્ઞાને એને આશ્રય કે બ્રહ્મ સિવાય આત્મા સિવાય તો આમાં કંઈ બીજું છે નહીં. તો જે થયું હોય પણ એમાંથી જ ઊભું થયું હોય ને, બે તો છે નહીં પાછા, દ્વૈત. એવી રીતે સાક્ષી શબ્દ એટલે વખતે મયા અધ્યક્ષણ પ્રકૃતિ સુયેતે સચરાચરમ, ગીતાજીમાં 9મા અધ્યાયનો આ થોડોક ઉલ્લેખ કર્યો કે અહીંયા મયા અધ્યક્ષણ, મારા અધ્યક્ષ સ્થાને અધ્યક્ષ બેઠા હોય એના અધ્યક્ષ સ્થાને બધી ચર્ચાઓ હાલતી એની ઉપસ્થિતિમાં થતું હોય. એટલે એ રીતે એને વેદાંત તો એમ કે એ બે ઈ જ બને. પછી ઉપાદાન અભિન્ન અને નિમિત્ત ઉપાદાન બે છે. વેદાંત તો સિદ્ધાંત અલગ અલગ ના માનતા. અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ, ઈશ્વર આવી રીતે કારણ બને. અભિન્ન નિમિત્ત એટલે કે આપણે થાય કે ભગવાને બનાવ્યું, યાર બનાવ્યું નથી, પોતે બન્યા આવો. એટલે કે સામગ્રી એને બનાવનારો ને બનાવવાની વસ્તુ બધું એ પોતે જ છે. એક જ પોતે આ જગત રૂપીનો. નકર સામાન્ય રીતે આપણે થાય બનાવવાળો જોતો હોય કંઈક સામગ્રી ભેરી કરીને એમાંથી આ બનાવ્યું, એમાંથી આ બનાવ્યું. એટલે આપણે ઘણી વાર થાય કે ભગવાને કેવું આ જગત બનાવ્યું, મોરના ઈંડામાં રંગ પૂર્યા, પલણમાં આ કર્યું, કીડીને આ ફલણ કર્યું. આપણે આવી તર્ક કરતા હોય પણ એ કંઈ એવી રીતે ભગવાન આપણે આ મકાનને બનાવે, માટલા કુંભાર બનાવે, તેની ઘરણા ઘડે, એવી રીતે કંઈ નથી કર્યું. પોતે જ બન્યો છે કલાકાર, વેહ ધારણ કર્યો. એટલે કે ખેલ છે એનો. કલાકારને જ ખબર હોય કે મેં વેહ કર્યો. એટલે અવતારી પુરુષ આવે આપણે કે રામે બિચારો બહુ દુઃખી છે, રોતો તો સીતાજીને પડેગા હતી. એનો તો નાટક એને ખબર છે કોણ છે. એ તો જ્ઞાન સહિત આવ્યા. આપણે બોધને કંઈક જગાડવા આવતા હોય તો એના માટે આપણે શું કહે પછી એ રોતા હોય તો એને કીધું કે એક સ્ટેજ ઉપર જેમ કલાકાર નાટક કરતો હોય તો આપણે થોડા ખબર છે કે એક દી રામ બન્યો, બીજી રાવણ એક બી નહીં. આપણે એની ભાઈ ગુસ્સામાં એમ થાય કે આ કોઈ બીજો આવ્યો.
એ અંદર કલાકારને બધા ખબર હોય કે આ હું નાટક ભજવું અને જોવામાં સાચું લાગતું એ રોવે રકે ઓલો રાજી થાય એ દુઃખી દુઃખી થતો હોય એનું નાટક હોય દેખાવ અને આપણે એનું દુઃખ જોઈને રોવા માંડીએ એ આનંદ થાય કે મારો કેવી મારે કળા કે આ ભરમાઈ ગયા રોવા માંડ્યા હું જાણે દુઃખી એ રીતે જોઈ એટલે આવી ઈશ્વરની માયા આવી છે બધું એટલે કે એ માયા અજ્ઞાત અને અગ્નિ માયાને સુગ્ન પુરુષ જાણી સમજી તેને તળી શકે શાસ્ત્ર દ્વારા પણ અજ્ઞાત શાસ્ત્રથી પણ જ્ઞાત ન થતું એ પરોક્ષ જ્ઞાન છે શાસ્ત્ર વાંચી લેવાથી એમ કંઈ જણાતું નથી એનાથી અજ્ઞાત રહીએ એટલે કે શાસ્ત્ર વર્ણન કરે અનુમાન આ બધું કરીએ પણ અનુભવ તો પોતે કરવો પડે અનુભવ વિના એનો જ્ઞાન ન થાય એટલે સુગ્ન પુરુષ જાણી સમજી તેને કરી શકે અગ્નિ માયાને જ્ઞેય એટલે જાણવાનો વિષય અજ્ઞેય એટલે જાણવાનો વિષય નથી બનતો એટલે આપણે ઈશ્વરને અલખ કહીએ અલખ અલખ આપણો સાદો શબ્દ તો અલક્ષ્ય લક્ષ્ય એટલે એ જણાય નહીં જાણવાનો વિષય ન બને કારણ કે એ પોતે જ છે જાણવા વાળો કંઈક અલગ હોય તો જણાય ને અલગને આપણે જાણી શકીએ પોતાને કેવી રીતે જાણવું બીજો હોય તો તમે જાણો એ તો જાણવા વાળો છે એટલે જાણવા વાળાને પોતે જ પોતાને જાણે અનુભવે એ જણાય નહીં આવી રીતે કંઈક આ છે આવું એવી રીતે ન જણાય કે ભગવાન આવો છે કે આવો છે કે આવું છે એવી રીતે ન જણાય એટલે એને આપણે અલક્ષ્ય કહીએ અલગ અગ્નિ એવા બસ સુગ્ન પુરુષો એટલે જેને જ્ઞ એટલે જાણવા વાળા સુગ્ન એટલે સારી રીતે જેને જાણ્યું એ બધા સમજીને કરી શકે અથવા જ્ઞાનમાં તેનો બાદ કરી શકે એ જ માયા અનાદિ હોવા છતાં શાંત છે અહીંયા સસલાનો સ એટલે શાંત એટલે શેરડીનો સ નહીં એ શાંત એટલે તો શાંતિ શબ્દ નથી શાંત એટલે સ અંત વાળું આ માયા ગમે એવી પણ જ્ઞાન થાય ત્યારે એનો અંત આવી જાય અનાદિ છે પણ અનંત નથી કાયમ ન રહે જેને જ્ઞાન છે એના માટે માયા ન રહે જે જાગી ગયા એના માટે સપના રહ્યા કે હોતા હોતા જ્યાં સુધી છે ત્યાં સુધી આપણે સપના એ કંઈક અટપટા ખેલ જોયા કરીએ એટલે રસી લેતા ભગવતી જાગીને જોવું તો ઝલક દિશે નહીં ઊંઘમાં અટપટા ખેલ ભાષે તો આપણે જ્યાં સુધી એક અવસ્થા આવી છે ત્યાં સુધી આપણે બધા પ્રમાણ આ અવસ્થામાં રહીને જાણવા માંગીએ તો જાગ્યો તો જ જણાય એ સપનામાં ન જાણી શકે એ અવસ્થા બદલાય નહીં ત્યાં સુધી અવસ્થાનું ભાન ન થાય એટલે સપનામાંથી જાગ્યા પછી આપણે સપનાને ખોટું મિથ્યા કોઈ જાણી શકીએ અને આ જાગૃતને પાછું હાથું મને કહે કે આમાંથી જે જાગ્યા નથી આને આપણે જાગૃતિ માની લીધી પણ આ પણ એક નિદ્રાની અવસ્થા જ્ઞાનની તો આમાંથી જાગવું એટલે જ આ પોતાના સ્વરૂપને જાણવું એ જાગ્યા કહેવાય ત્યારે એને સમજાય કે આ સ્થૂળ જે હાથું લાગતું કે આ પણ સપના જેવો એટલે આપણે કે સપના જેવો સંસાર છે તો આપણે અહીંયા વિરામ લઈએ આગળ વખતે આવતીકાલે જોઈશું અત્યારે સમય થયો ડોઝ થોડો જાજો થઈ જાય ક્યારેક તો પછી ખવાઈ જાય જાજો તો પાછું એટલે આથી કરીને આપણે પૂરું કરશું